હેલો મારી વાલી વિદ્યાર્થીની બહેનો, આજે હું તમને કાગળમાંથી એક ચાલતો ઘોડો બનાવતા શીખવીશ. તો તેના માટે આપણને થોડોક જાડો હોય એવો રંગીન કાગળની જરૂર છે. જો તમારી પાસે તે ના હોય તો તમે કંકોત્રીનું જાડું કાગળ પણ લઈ શકો છો. અહીં હું જૂની કંકોત્રીનો ઉપયોગ કરી રહી છું. એના માટે આપણે આ પેટર્ન એની પર દોરવાની છે. સૌપ્રથમ ફૂટપટ્ટીના ઉપયોગથી આપણે 16 સેન્ટીમીટરની 18 સેન્ટીમીટરની લોંગ લાઈન દોરીશું. આ કાગળ ડાર્ક છે, એમાં તમને નહીં દેખાય એના માટે મેં આ પેટર્ન ડિઝાઇન બાજુમાં ડ્રો કરી છે. 18 સેન્ટીમીટરની ઉપર 0 અને 18 પર હું પોઈન્ટ કરીશ. ત્યાર પછી 6 પર કરીશ, 12 પર ટીક માર્ક કરીશ. એવી જ રીતે હું સાઈડ પર 6 સેન્ટીમીટર લઈશ. આ જે છે 6 સેન્ટીમીટર. એની અંદર હું 2 અને 4 અને 6 પર માર્ક કરીશ. હવે હું આ સાઈડ પણ 18 માર્ક કરીશ. એના 3 સરખા ભાગ કરવાના, એટલે 6 6 6 12 6 તરી 18. બરાબર ને? હવે હું એ પણ 6 થી દોરીશ અને એમાં પણ 3 ભાગ કરીશ. 4 2 1. હવે આ વચ્ચેની જે છે એ લાઈનોને આપણે જોઈન્ટ કરી દઈશું. એવી જ રીતે અહીં 6 અને 12ના જે માર્ક કર્યા છે એ પણ હું જોઈન્ટ કરી દઈશ. હવે કાતરની મદદથી આપણે એને કટ કરી લઈશું. હવે આપણી આ જે લાઈનો છે, આ 1 આ 2 આ 3 અને 4, એ લાઈનોને આપણે કટ કરીશું. જ્યાં સુધી લાઈન છે ત્યાં સુધી જ આપણે કટ કરવાની છે. ચારે 4 લાઈન આપણે કટ કરી લઈશું. હવે વચ્ચેના પાર્ટને ઉપરની તરફ ફોલ્ડ કરીશું. તેવી જ રીતે આના વચ્ચેના પાર્ટને પણ આપણે ઉપરની તરફ વાળીશું. ત્યારબાદ ફૂટપટ્ટીના માધ્યમથી આ 2 પાર્ટને આપણે નીચેની તરફ વાળીશું. ઉલટું ફેરવી દીધું. એવી જ રીતે આ ભાગને પણ આપણે વાળી લઈશું. હવે આ જે ભાગ છે એને આપણે થોડોક વળાંક આપવાનો છે, સહેજ જ.
સેજ જ કૌશિક આપવાનું તમે જોઈ શકો છો. મેં કેટલું કટ કર્યું છે, એકદમ સેજ જ. એવી જ રીતે એના 4 પગમાં આપણે કરીશું. હવે આગળના ભાગને આપણે બંને ભાગ સરખા જ છે. આપણે આ ભાગ લઈશું અને વચ્ચેથી ક્રીઝ કરીશું અને ફોલ્ડ કરીશું. ફરીથી વચ્ચેથી હું કરીશ અને દબાવીશ. આપણો ઘોડાનો આગળનો ભાગ થઈ ગયો. હવે પાછળના ભાગ માટે હું પેન્સિલ લઈશ અને એની પર આને રોલ કરી દઈશ, જેથી વળાંક આવી જાય છે. તો આપણો ચાલવાવાળો મજાનો ઘોડો તૈયાર છે. બરોબર ને? તો આપણે હવે એને ચલાવીને જોઈશું. વિદ્યાર્થીની બહેનો, કેવો ચાલે છે આપણો ઘોડો? ડગમગ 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 તબડક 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 તબડક. તમે પણ જરૂરથી આવો ઘોડો બનાવજો અને તમારા નાના ભાઈ બહેન સાથે તેની રેસ લગાવજો. ત્યાં સુધી ઘરે રહો, ક્રાફ્ટ કરતા રહો. બાય.